दादा गुरुदेव की जय। यज्ञ नारायण भगवान की जय। श्री वेद नारायण भगवान की जय। श्री सूर्य नारायण भगवान की जय। श्री बाल कृष्ण लाल की जय। श्री लक्ष्मी नारायण भगवान की जय। श्री डोंगरे जी महाराज की श्री वल्लभाधीश की जय। श्री द्वारिकाधीश की जय। श्री भागवत भगवान की जय। ओम नमः पार्वती पतये કમર સ્થિતિ કરીને બેસીશું, આંખો બંધ, શાંત ચિત્ત. બ્રહ્માંડમાં વ્યાપક પરમાત્માના પરમ ચૈતન્ય રૂપનું ધ્યાન કરી પ્રાર્થના કરીશું. હે પ્રભુ, આપ જ પ્રાણરક્ષક, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્મા છો. આપની પ્રખર ચેતના શક્તિ સમસ્ત સંસારના જીવ પ્રાણી માત્રનું કલ્યાણ કરે છે. આપના પરમ તેજોમય રૂપનું ધ્યાન કરી અમ સૌના અંતઃકરણમાં આપ બિરાજિત બન્યા છો. હે નાથ, જન્મ જન્મના પાપોથી અમને મુક્ત કરો. અમારું મન, હૃદય, અંતઃકરણ નિરંતર આપના પરમ તેજોમય રૂપને ધ્યાનસ્થ કરી સ્થિર કરી શકે. અંતઃકરણમાં પરમ મંગલ ભાવો, કલ્યાણકારી ઈચ્છાઓ નિરંતર નિર્મિત બનો. જીવ માત્રનું કલ્યાણ કરી શકવાની દૈવી પ્રેરણા અમે સૌને પ્રાપ્ત થાઓ એ મંગલ પ્રાર્થના સાથે એક સાથે એક સ્વરમાં સ્વસ્વર ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીશ. ઓમ ભૂર્ભુવઃ સ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય વક્રતુંડ
ब्रह्मांड महाकाय सूर्य कोटि सम प्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा चैतन्यं शाश्वतं शांतं व्योमातीत निरंजनं बिंदुनादकलातीतं तस्मै श्री गुरुवे नमः। भगवत्याः जगन्मातु श्रीरामश्च जगद्गुरो चरणारविन्दे वन्दे श्रद्धा प्रज्ञास्वरूप सरस्वती महाभागे विदे कमललोचने विश्वरूपे विशालाक्षी विद्यां देहि नमोस्तुते। श्यामां वसति जिह्वायां वीणा पुस्तकधारिणी मुरारिवल्लभा देवी सर्वशुक्लां सरस्वती व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणत क्लेशनाशाय गोविंदाय नमो नमः। ओंकार बिंद संयुक्तम् नित्य ध्यायन्ति योगिनो कामदं मुक्षदं चैव ओंकाराय नमो नमः। या देवी सर्वभूतेषु प्रज्ञारूपेण संस्थिता नमस्तस्यै नमो नमः अरारविन्दे पदारविन्दं मुखारविन्दे विनवेशयन्तं वटस्य पत्रस्य पुटेशयानं बालं मुकुन्दं मनसा स्मरामि बालं मुकुन्दं।
सदगुरु चरणारविंद मां कोटि कोटि दंड प्रणाम करी उपस्थित तमाम श्रद्धालु भक्तजन सर्व परिजन भाई बहन करशाला परिवार तेमज तेमना स्नेही संबंधी उपस्थित तमामे तमाम चर अचरवाला व्याप्त सर्वना हृदय स्थान बिराजी ए परम चेतना ने कोटि कोटि वंदन आप सर्वनु हृदय थी भावभरी अभिवादन स्वागत व्यास पीठ द्वारा शुभ कार्य मंगल कार्य शुरू थाय छे त्यारे शुरू थया पछी पूरु थता वार लागती नथी पांच दिवस पूरा थया अने हवे छठो दिवस पण पूरो थशे समय वीतवा लाग्यो जिंदगी मां घणा समय बिताव्या हसे परंतु आपने स्मरण करिए तो खबर पड़से कि आ छ दिवस केम बीती गया। आ छ दिवस दरमियान आपनो मन सदाय प्रभुमां प्रभु भक्तिमां केवुं लीन बनी रहे परमात्माना दैवी भावोने हृदयंगम करी अंतर मन सदैव उछड़ी उछड़ी प्रभुनी ये पवित्र गोद में बेसवा माटेनी अंतरनी आनंदनी एक क्षणों ने याद करतु दौड़ी ने अहियां आवीने बेसी जतु मां गायत्रीनी
परम पवित्र गोद में असुंदर अवसर जारे आपने प्राप्त थयो छे त्यारे अंतर मन परम पूज्य संत डोंगरेजी महाराज कहता कि जारे जारे आवो उत्सव आपने मनावीए छे त्यारे अपना मन की स्थिति गोपी जीवी बनावजो। गोपीओना अंतःकरण में भगवान प्रत्येनो भाव एटलो दिव्य बन्यो हतो त्यारे प्रभु पधार्या। प्रभु आव्या हता मथुरा, प्रगट थया मथुरा मा, छताई प्रभु पहुंची गया गोकुल मा। मतलब कि भगवान क्या प्रगट थया ए जानवानी के समझवानी जरूर नथी, परंतु प्रभु ज्यां पण प्रगट थया होय त्यांथी, जेम मथुरा मा प्रगटेला भगवान गोकुल मा गया, एम गमे त्या प्रगटेला परमात्मा पण आपना हृदय मा आवे એવો હૃદયનો ભાવ બનાવીને પોકાર કરીએ કે જેથી કરીને પ્રભુ જ્યાં હોય ત્યાંથી દોડતા અહીંયા આવી જાય। હૃદયનો ભાવ એક ગોપી ભાવના રૂપે પ્રભુને યાદ કરો તો પ્રભુ ચોક્કસ દોડીને આવે। આવો એવા સર્વનું કલ્યાણ કરનારા સર્વ ઐશ્વર્યના સ્વામી અખંડ ભુવનના નાથ પ્રભુ પરમાત્માને ભાવથી પ્રેમથી પોકાર કરીએ। આવો પ્રભુ, આપના આગમનથી જ અમારું અંતર શુદ્ધ થશે, આપના આગમનથી જ અમને ભીતરમાં શાંતિ થશે, આપનું આગમન થશે તો જ આપની લીલાઓમાં અમને રસ પડશે, આપનું આગમન હશે તો જ આ હૃદયમાં જે કોઈ વાત આપ સમજાવવા માંગો છો એ સમજી શકાશે, નહીં તો સદાને માટે સંસારની જ વિચારના કરનારું આ મન તમે ઉભા હશો છતાંય તમને નહીં જોઈ શકે, તમે આવ્યા હશો છતાંય તમારી સેવા નહીં કરી શકે, તમે બાજુમાં જ હશો છતાંય અમે તમને નહીં સમજી શકીએ। આપે કૃપા કરી અમ હૃદયમાં બિરાજમાન થવું પડશે। આવો અંતરના ભાવ સાથે પરમ કૃપાળુ પરમાત્માને હૃદયમાં આવાહિત કરીશું, હૃદયેશ્વર બનાવી અને પ્રભુનું દિવ્ય લીલાનું સ્મરણ અંતરથી મનથી હૃદયથી કરીશું। ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા।
कथितो वंश विस्तारो भवता सोमसूर्ययो राज्ञां चोभयवंशानां चरितं परमप्रभुतम्। परीक्षित राजा गंगा किनारे बैठा छे, परम ब्रह्म तेजो मेरू सुखदेव जी महाराज राजाना हृदयनी जिज्ञासा ने संतोषी रहा छे। एक एक प्रभुना अवतार साथे भगवान नु प्रागट्य शामाटे तेनाथी एक ने नहीं अनेक ने लाभ थयो। प्रभु राम आव्या हता असुरो ने मारवा माटे, परंतु मात्र असुरो ने मारवानो ज नहीं, એની સાથે સાથે એમને ઘણું કામ કર્યું। નાનામાં નાના જીવોને પ્રભુનો પ્રેમ મળ્યો, નિમિત્ત કોઈ પણ બની શકે છે, પરંતુ તેનો લાભ અનેકને મળે છે। ધન્યવાદ એ કરશાળા પરિવાર, અમારા ભાઈ કાંતિભાઈ તેમનો પરિવાર કે જેમને આવો સુંદર વિચાર આવ્યો। નિમિત્ત કોઈ પણ બને, લાભ અનેકને મળે। ભગવાનની પરમ પવિત્ર ચરિત્ર કથાઓનું નિરંતર સ્મરણ કરવાથી આત્મસિદ્ધિ થાય છે, મનને શાંતિ પ્રાપ્ત થાય છે। શાંતિનો એકમાત્ર ઉપાય હોય તો ભગવત ચર્ચા છે, અને તેથી પરીક્ષિત રાજાએ કહ્યું, હે ગુરુદેવ, તમે કથિત વંશ વિસ્તાર, ભગવાનના વંશની કથાને તમે ખૂબ વિસ્તાર કરીને કહેજો, ખૂબ વિસ્તારથી કહેજો। સુખદેવજી મહારાજે પરમ કૃપાળુ પરમાત્માના એ પવિત્ર પ્રાગટ્યના સુંદર વર્ણન સાથે આપને ગઈકાલે પ્રભુના પ્રાગટ્યને માણ્યું। વાસુદેવ અને દેવકીને કંસે કારાગ્રહમાં પૂર્યા હતા, એક એક કરીને બધા બાળકોનો વધ થયો, પાપ ભરાઈ ગયું, પાપનો ઘડો મોભે જઈને ફૂટે। ભગવાન પ્રગટ થયા આઠમા બાળકના રૂપમાં। ભગવાને કહ્યું કે મારું આગમન શા માટે છે? પોતાના માતા પિતાને પોતાનું સાક્ષાત સ્વરૂપ દર્શન કરાવ્યું,
भगवान ना दर्शन करवा होय तो कोई एम न समझे कि भगवान ने आम करीशु तो दर्शन आपसे तेम करीशु तो दर्शन आपसे। कारागृह सहन कर्या हता देवकी वासुदेव जी ए त्यारे प्रभु ना ए विराट रूप ना दर्शन कर्या हता। एम नेम न थाय अने एमाय आ स्थूल आंख थी दर्शन करी शकाय। अर्जुन ने पण कुरुक्षेत्र ना मैदान मा भगवान श्री कृष्ण योगेश्वरे कह्यु हतु, हे अर्जुन तारी आंख बंद कर तने हुं मारा विराट स्वरूप ना दर्शन करावुं। त्यारे अर्जुन कहे आंखो बंद करू तो सेना थी जो दिव्य दृष्टि आपी हती भगवाने। आ चामडानी आंखो प्रभु ना दर्शन न करी शके, तेज ने सहन न करी शके, ए आपो आप आंखो बंद थई जाय, ए तेज सहन न करी शके परमात्मा नु। पण वासुदेव ने देवकी जी ने तो स्वयं परमात्मा ए पोतानु विराट चतुर्भुज श्री हरि नारायण दर्शन आप्या। धन्य छे माता पिता ने जिना चरणों मा कोटी कोटी वंदन करिए। के माता पिता ए प्रभु ने पोतानु बाड़क रूप बनावानो एक सौभाग्य प्राप्त करियो, परम सौभाग्य। परंतु प्रभु प्रगट तो थया बाड़क रूपे, એની સાથે જ તરત વિરહ આપ્યો। વિચાર કરો કે કેટલું અગાધ દુઃખ થયું હશે, દુઃખ સહન કર્યું છે। કહ્યું કે હું મારું બાળ રૂપ બનાવું છું, મને ટોપલામાં મૂકી અને ગોકુળમાં લઈ જાઓ, નંદના ઘરે મૂકી આવો અને ત્યાં યોગ માયા છે એને તમે લઈ આવો, નંદની ત્યાંથી બાળકીને લઈ આવો। ભગવાનને વાસુદેવજીએ જેવા માથા ઉપર ધારણ કર્યા તરત જ બેડીઓ છૂટી ગઈ, દરવાજા ખોલી ગયા, દ્વારપાળો સૂઈ ગયા, બધી વ્યવસ્થા થઈ ગઈ। ભાગવદાચાર્ય કહે છે કે તમે ભગવાનને માથે રાખો, તમારી બધી બેડીઓ છૂટી જશે। પણ આ જીવ એ નથી કરી શકતો, બંધનો તૂટવા લાગશે ભગવાનને માથે રાખો તો ખરા। આ જીવ તો ભગવાનને માથે ચડે એવો છે, પણ ભગવાનને માથે રાખે એવો નથી, અને એટલે તો આટલા દુઃખ છે। વાસુદેવજી ટોપલામાં લઈ નીકળ્યા, યમુના કિનારે આવ્યા। યમુના કિનારે આવીને જોયું તો યમુના મહારાણીએ જોયું કે ઓહો, સ્વયં સાક્ષાત અખંડ ભુવનનો નાથ પધાર્યો મારા આંગણે, મારા દ્વારે, તો પછી એ કઈ શાંત રહે, ઉછળ કૂદ કરવા માંડી। હે યમુનાજીના પાણી ઉછળવા લાગ્યા, કૂદવા લાગ્યા, ગાંડી બની, તુફાની બની યમુના, કેમ પ્રભુના દર્શન કરવા। રાત્રિનો સમય અને આઠમની રાત્રિ, ચંદ્રમાની ચાંદની હવે બહાર નીકળી છે, 12 વાગ્યા પછી જાને કે દર્શન આપવા માટે નીકળી હોય એમ। ઉછળતી કૂદતી યમુના મહારાણી, વાસુદેવજી વિચાર કર્યો હવે આમાંથી તો હું કેમ કરીને જાઉં। યમુના મહારાણી કૂદી કૂદીને પ્રભુને કહેતા હતા કે પ્રભુ, પહેલામાં પહેલો સ્પર્શ મને આપવો પડશે, પછી રસ્તો આપીશ, ભક્ત ભગવાનની સાથે કરાર કરી શકે। એટલે તો ભગવાને કહ્યું અહમ ભક્તો પરાધીના, હું ભક્તને આધીન છું। ભગવાને પોતાના જમણા પગને બહાર કાઢ્યો, અંગૂઠાનો સ્પર્શ કર્યો યમુના મહારાણીએ, અને જય જયકાર થયો, યમુના મહારાણી પવિત્ર બન્યા, પાવન બન્યા। વૈષ્ણવ માટે તો એમ કહેવાય કે યમુનાજીનું દર્શન કરે, હે એના એક જલનું બુંદનું પાન કરે, તે તો કૃષ્ણાશ્રય પ્રાપ્ત થઈ જાય। શ્રી કૃષ્ણ ના ચરણ અરવિંદ ની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા બંધુ શ્રી યમુનાજી ની, પુષ્પ ની સુવાસ થી જંગલ બધું મહેતી રહ્યું, ને મંદ શીતળ પવન થી જલ પણ સુગંધિત થઈ રહ્યું। પૂજે સુરાસુર દેવતા દેવતા દેવી જીવો, વંદન કરું શ્રી યમુના જન શ્રી કૃષ્ણ આશ્રય આપજો, વંદન કરું શ્રી યમુના જન શ્રી
कृष्ण आश्रय आपदो वंदन करु श्री यमुना दिन यमुना महाराणीए प्रथम प्रभु नो स्पर्श कर्यो અને ત્યારથી ભગવાને તેને આશીષ આપ્યા મને માર્ગ આપ હું આશીષ આપું છું કે તારા જલનું પાન જે કરશે એને મારો આશ્રય પ્રાપ્ત થશે બોલ શ્યામ સુંદરી અમને મહારાણી કી જય માએ માર્ગ આપ્યો વાસુદેવજી નંદના ઘરે ગયા ભગવાનને નંદરાણીના ગોદમાં સુવડાવ્યા પડખે સુતેલી માયાને લઈ અને જેવા વાસુદેવજી પાછા ફર્યા જેવા કારાગ્રહ પાસે આવ્યા ત્યાં તો જેમ જેમ અંદર પ્રવેશ કરતા જાય તેમ તેમ દરવાજા બંધ થતા જવા લાગ્યા અને જ્યાં પોતાના કક્ષમાં આવ્યા તો બંધન લાગી ગયા માયાને માથે ધારણ કરો તો બંધન લાગે માયાને માથે ધારણ કરીને આવ્યા હતા સવાર થઈ નંદને ત્યાં નંદની બહેન સુનંદા ભાભીને સારા દિવસો હતા એટલે થોડી મદદ માટે આવી હતી સુનંદાને થયું કે આજે નંદરાણી ઉઠતા કેમ નથી લાવ જોવા જવા દે નંદરાણીને જોવા માટે સુનંદા નંદરાણીના કક્ષમાં ગઈ અને જોયું તો ઓહો યશોદાજીની ગોદમાં આવો સુંદર દિવ્ય મનમોહક બાળક સુતું છે અને કેવું કિલકિલાટ કરતું રમી રહ્યું છે જેને હસવાથી મુખારવિંદ ઉપર ખંજર થઈ રહ્યું છે સુનંદા જોતાની સાથે ગાંડી તૂર બની અને દોટ મૂકી ભૈયા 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 એ નંદ ભૈયા એ નંદ ભૈયા નંદ રાજા ગૌશાળામાં હતા દોટ મૂકીને સુનંદા ગૌશાળામાં ગઈ ભૈયા ભૈયા અરે ભૈયા કેવા લાગ્યા અરે બોલ તો ખરી ક્યાં ભૈયા ભૈયા કરે એ કુછ સુના તો દે ક્યાં હે સુનંદા બતા તો સહી અરે ભૈયા અરે ભૈયા અરે ક્યાં હે ભૈયા ભૈયા કરે એ બોલ તો સહી તબ સુનંદા ને કહા ભૈયા યશોદાને લાલો ભયો નંદરાય અતિ ખુશ થયા ખૂબ કિંમતી રત્નોની માળા પહેરી હતી સુનંદાને આપી દીધી અને ગાયો એ સાંભળ્યું ગોવાળો એ સાંભળ્યું અને આખું ગોકુળ તૂટી પડ્યું એ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી ગોપાલ કી જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી જય કનૈયા લાલ કી જય હો ગોપાલ કી ભયો જય કનૈયા લાલ કી જય સોજા કો લાલ ભયો જય કનૈયા લાલ કી હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ પાલકી હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ લાલ કી હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ પાલકી હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ લાલ કી નંદ જીને દાન દિયો હાથી ઘોડા પાલકી નંદ જીને દાન દિયો હાથી ઘોડા પાલકી નંદ જીને દાન દિયો હાથી ઘોડા પાલકી પૂનમ કે ચંદ તો બારે પાલકી એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ હાથ ઉપર ઉઠાવીને બ્રહ્માંડ લાલા ને બોલાવો અધિપતિ લાલ કી કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી ચારણ આયે પશુપતિ લાલ કી ગવા ચારણ આયે પશુપતિ લાલ કી ગવા ચારણ આયે લાલ કી વ્રજ મે આનંદ ભયો
जय कन्हैया लाल की। मन में आनंद भयो जय कन्हैया लाल की। आनंद उमंग भयो जय कन्हैया लाल की। आनंद उमंग भयो जय कन्हैया लाल की। जय कन्हैया लाल की जय हो व्रजराज की। जय कन्हैया लाल की जय हो नटराल की। जय कन्हैया लाल की जय हो व्रजराज की। गोकुल में आनंद भयो जय कन्हैया लाल की। गोकुल में आनंद भयो जय कन्हैया लाल की। नंद गे आनंद भयो लाल की जय। सौ गोप ग्वालो टोड़े मड़िया दौड़ी दौड़ी ने आवा लाग्या। खबर हशे आपने संसार नो व्यवहार, समाज नो व्यवहार, કે કોઈને પણ ત્યાં પ્રસૂતિ થઈ હોય અને કોઈ ખબર જોવા જાય, મળવા જાય લાલાને કે લાલીને રમાડવા જાય, તો ખાલી હાથે જવાય? કેટલા લઈને આવ્યા છો? કયો કાલે લાલો આવ્યો ખબર જ છે, તો આજે એમને મવાય? ખાલી હાથે અવાય ના અવાય? ભૂલી ગયા કેમ? હજી આપણામાં થોડી ખોટ છે એટલે. પણ આ તો ગોકુળની ગોપીઓ હતી અને એને જ્યાં ખબર પડી કે નંદ ઘે આનંદ ભયો જય કન્હૈયા લાલ કી, યશોદાને લાલો ભયો, ઓહો ગોપીઓને આનંદનો પાર નથી. નાની ગોપી, મોટી ગોપી, કુમારી ગોપી, પરણેલી ગોપી, વૃદ્ધ ગોપી, બધી જ ગોપીઓ નંદના દરવાજે દોડી દોડીને આવવા લાગી. સૌ ગોપ ગ્વાલો દોડી દોડીને આવવા લાગ્યા. ઓહો, કારણ કે નંદ મુખિયા હતા. નંદ મુખિયા હતા, પોતાના મુખિયાને ત્યાં, પોતાના રાજાને ત્યાં કોઈ સારો શુભ અવસર આવે તો એનો આનંદ આખી પ્રજા માને, આખી પ્રજા માને. વિચાર તો કરો, યુગોના યુગો વીતી ગયા છતાંય યશોદાને ત્યાં લાલો આવ્યો હતો, એ તો યુગો વીતી ગયા છતાંય આજે પણ આજે એનો આનંદ આપણે કેટલો માનીએ છીએ, હે કેટલો માનીએ છીએ. તો એ આનંદને માનતા માનતા ગોપ ગ્વાલો ગોપીઓ પોતાના હાથમાં શુકનના શ્રીફળ, હે અને મીઠાઈની મિશ્રી સાકર અને કોઈક ટોપીઓ ને કોઈક ઝબલા, જેના હાથમાં જે આવ્યું એ લઈ લઈ અને નંદના દ્વાર તરફ ચાલી નીકળ્યા. Yeah.
કારવા નમ મન્નડી નમ ભગવાન શર્મા જેલમાં પ્રગટ્યા Thank you.
ભાગવત ભગવાન ભગવાન આપણા હાથે કોઈ સારો પ્રસંગ કરાવે, આપણા ઘરમાં કોઈ સારો દિવસ લાવે,